આગળ વાત કરીએ તો કાશ્મીર 370 કલમ હટાવવાનો લય ગુજરાતના સીએમ વિજય રૂપાણીએ આપી પ્રતિક્રિયા અને કહ્યું 370 નહેરુની દેણ હતી, 70 વર્ષ પછી સરદારનું સપનું થયું સાકાર. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી 2 દિવસીય ગીર સોમનાથ જિલ્લાની મુલાકાતે છે. સીએમ રૂપાણીએ નવનિર્માણ પામેલ ગીર સોમનાથ પોલીસ હેડક્વાર્ટર અને જિલ્લા પંચાયતને ખુલ્લી મૂકી જાહેર સભા સંબોધતા સીએમએ સોમનાથ મંદિર અને કાશ્મીર 370ની કલમને લઈને કહ્યું કે સોમનાથ મંદિર સરદાર પટેલે ફરી તેનું નિર્માણ કરાવાયું, એટલું જ નહીં જૂનાગઢને પાકિસ્તાનમાં જતું અટકાવ્યું. કાશ્મીરમાં 370ની કલમ નહેરુની દેન છે. 70 વર્ષથી 370 ત્યાં લાગુ પડતી. સરદાર પટેલનું આ સપનું અધૂરું હતું, પરંતુ નરેન્દ્ર મોદી અને અમિત શાહ સરદારના સપનાને પૂરું કર્યું. સીએમ રૂપાણીએ ગુજરાતમાં આતંકી હુમલાઓની આશંકાને નકારતા કહ્યું કે ગુજરાત પર કોઈ ખતરો નથી, પરંતુ પોલીસ ચર્ચ કરી રહી છે કે છેલ્લા 3 વર્ષથી સોમનાથ ભાવનગર રોડ બિસ્માર હાલતમાં છે. સોમનાથ આવ્યો છું જ્યારે વાયુ વાવાઝોડાનો સખત ભય હતો, ત્યારે પણ વાવાઝોડું ફંટાણા ત્યારે મેં સ્ટેટમેન્ટ કરેલું કે સોમનાથ દાદા અને દ્વારકાધીશની કૃપાથી ગુજરાત સલામત અને ગુજરાત આપણે સુરક્ષિત બન્યું છે. એટલે ગુજરાતની જનતા વતી ખાસ આવતીકાલે સવારની પૂજા સોમનાથ દાદાને માથું ટેકવીને એમને આભાર પણ માનીશ અને પ્રાર્થના પણ કરીશ કે સદાને માટે ગુજરાત ઉપર આપની કૃપા વરસતી રહે અને ગુજરાત સલામત રહે. સાથે સાથે જિલ્લા પંચાયત અને પોલીસ કચેરી નવો જિલ્લો બન્યો અને એમના ભવનનું ઉદ્ઘાટન કાર્યક્રમ હતો. સવારે વિસાવદરમાં ખેડૂતનું શિબિર હતી. આ બધા કાર્યક્રમો સાથે આવવાનું થયું છે અને સોમનાથ પણ પૂજા અને ધજા ચડાવવાનો લાભ મળે. સાહેબ ખાસ કરીને એટલે એકચ્યુઅલી પોલીસ એક્ટિવલી પ્રોએક્ટિવલી કામ કરી રહી છે અને એ પ્રકારે કોઈ જે મીડિયામાં ચાલી રહ્યું છે કે આતંકી હુમલાને કારણે આઈ પોલીસ સર્ચ કરી રહી છે એ વધુ પડતું છે. પોલીસ એક્ટિવલી તપાસ અને સર્ચ અને ચેકિંગ કરી રહી છે એવું ગુજરાતમાં તાત્કાલિક આતંકી હુમલાનું કોઈ એવી થ્રેટનો કોઈ વાત અત્યારે કોઈ રેકર્ડ ઉપર નથી. વિજયભાઈ, શ્રાવણ માસ ચાલે છે, સોમનાથમાં વિશ્વભરના પર્યટકો ટુરિસ્ટો આવે છે, પદયાત્રિકો આવે છે, સમગ્ર જિલ્લાના રસ્તાઓ અતિ બિસ્માર છે, લોકો સમસ્યા વેઠી રહ્યા છે. દરેક ચોમાસામાં ઓછો વધતો વરસાદને કારણે ડામર અને પાણીના તકલીફો લે છે, એટલે જેવું ઉઘાડ પૂરતો નીકળશે એટલે રિપેરિંગ કામ માટેનું આયોજન થયું છે આખા ગુજરાતમાં અને ઝડપથી રસ્તાઓ રિપેરિંગ. પણ સાહેબ, સોમનાથ ભાવનગર રોડ છે એ અતિ બિસ્માર છેલ્લા 3 વર્ષથી છે, તેની અનેક રજૂઆતો અહીંના સ્થાનિક નેતાઓ લઈને તમામ લોકોએ કરી છે, પણ એનું નિરાકરણ નથી આવતું. એ સવાલના જવાબને સીએમએ ટાળ્યો હતો અને કહ્યું હતું કે રસ્તાઓ રિપેરિંગ કરાવીશું. રાજ્યભરમાં વરસાદના કારણે અનેક રોડ રસ્તા તૂટ્યા છે, જેનું રિપેરિંગ કામ વરસાદ બંધ થયા બાદ કરાવવાની સીએમએ ખાતરી આપી. સીએમ રૂપાણી 2 દિવસીય ગીર સોમનાથ જિલ્લાની મુલાકાતે કાશ્મીર મામલે સીએમનું નિવેદન, 70 વર્ષથી 370 નહેરુની દેન, સરદારનું 370 હટાવવાનું સપનું હતું, મોદી અને શાહ સરદારના સપના પૂરું કર્યું, ગીર સોમનાથ પોલીસ હેડક્વાર્ટર અને જિલ્લા પંચાયતના નવા બિલ્ડિંગને સીએમએ ખુલ્લું મૂક્યું, રોડ રસ્તાને લઈ સીએમનું નિવેદન, તમામ રસ્તાઓ વરસાદ રહ્યા બાદ રિપેરિંગ કરાવાશે. દીપક જોશી, JSTV, ગીર સોમનાથ.